હેલો ફ્રેન્ડ્સ, તમને આજે યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવી અને યુટ્યુબ ચેનલ બનાવવાની સાચી રીત કઈ છે એ આજે સમજાવું કે યુટ્યુબ ચેનલ બનાવવા માટે સૌથી પહેલાં આપણે યુટ્યુબ એપ્લિકેશન ઓપન કરવાનું. સિમ્પલી જે યુટ્યુબ એપ્લિકેશન ઓપન કર્યા બાદ તમને આવો લોગો, તમારી પ્રોફાઇલનો જે નેમ હશે ને એનો લોગો અહીં ઉપર દેખાશે. એના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારે જવાનું છે યોર ચેનલ. યોર ચેનલમાં જઈશો ને, યોર ચેનલમાં જવાનું. યોર ચેનલમાં જઈ આ ઓલરેડી એક ચેનલ બનેલી છે એટલે આમાં કંઈ સુધારો થાય નહીં. બાકી યોર ચેનલમાં જઈ અને તમારે જઈ અને આ જે પેન્સિલવાળો આઇકોન દેખાય છે, પેન્સિલ જેવો, એના ઉપર સિમ્પલી ક્લિક કરી દેવાનું. એના ઉપર ક્લિક કર્યા બાદ પછી અહીં ચેનલનું નેમ આપવું છે. તો ચેનલનું નેમ આ જે સૌથી ઉપર દેખાય ને એ છે ચેનલનું નેમ. ત્યાં આપી દેવાનું નેમ તમારે જે આપવું હોય. માની લો કે હું આપી દઉં જીક્સ ચૌધરી. આ સિમ્પલી મેં લખી દીધું જીક્સ ચૌધરી. આ જીક્સ ચૌધરી લખ્યા બાદ તમારે સિમ્પલી સેવ કરી દેવાનું. સેવ કર્યા બાદ આ છે હેન્ડલ. આ શેના માટે વપરાય? આ આપણે જે શોર્ટ એડ કરીએ ને, અપલોડ કરીએ ને, એમાં જે ઓપ્શન હોય છે ને, જે આપણે માની લો કે ઇન્સ્ટાગ્રામમાં કેમ ઓપ્શન હોય છે @જીક ચૌધરી, એ રીતના આમાં બી હેન્ડલ હોય છે જે યુટ્યુબે આપણને આપેલું છે. તો એને ચેન્જ કરવું હોય તો આ પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું, જેનાથી એ ચેન્જ થઈ જાય. અને આ છે આપણી ચેનલનો URL. કોપી કરીને શેર કરવો તો કરી શકો છો. હવે નીચે આવીએ તો વાત ડેસ્ક્રિપ્શન, એની વાત કરીએ તો એમાં તમારે શું કરવાનું? એમાં ચેનલમાં જે સર્ચમાં આવે એવું હોય, મતલબ કે તમારી ચેનલ ટેકની છે, વ્લોગની છે, બ્યુટીની છે, કુકિંગની છે, જેના વિશે બી તમારી ચેનલ છે એની થોડી માહિતી અહીં આપી દેવાની અને એના વિશેના 1-2 હેશટેગ આપી દેવાના. તો હું એ હેશટેગ આપી દઉં. હેશટેગ માની લો કે મારી ચેનલ ખાલી વ્લોગ માટેની છે તો મેં હેશટેગ વ્લોગ આપી દીધો. એવી રીતના વ્લોગ લખી દેવાનું અને પછી ડેઈલી વ્લોગ અપલોડ એવું કંઈ બી લખી દેવાનું જે સર્ચમાં સૌથી વધારે હાલતું હોય એવું. પછી સિમ્પલી તમારે અહીં સેવ કરી દેવાનું. આ સેવ થઈ ગયું. એટલું કામ પતી ગયા પછી નીચેના ઓપ્શન કીપ ઓલ માય સબસ્ક્રિપ્શન પ્રાઇવેટ, આ એમને એમ જ રહેવા દેવાનો. આમાં કાંઈ કરવાની જરૂર નથી. પછી તમારે શું કરવાનું? આ જે છે ને ઓપ્શન, આમાં જવાનું. આમાં જઈ અને ચૂઝ ફ્રોમ ગેલેરી, તમારે જે ચેનલનો બેનર હોય ને, બેનર એ સિલેક્ટ કરી લેવાનો. માની લો કે આ બેનર સિલેક્ટ કરવાનો, કઈ જગ્યાએ રાખવો છે એ સિલેક્ટ કરવાનો અને સેવ કરી દેવાનો. સિમ્પલી સેવ કર્યા બાદ અહીં થોડી વારમાં ઉપર બેનર આવી જશે. પછી આ ઓપ્શન છે એ તમારી પ્રોફાઇલ પિક્ચરનું છે, મતલબ જે યુટ્યુબ ચેનલનો લોગો કે તમારો ફોટો કે તમે જે રાખવા માંગતા હોય અહીં ક્લિક કરી અને સિમ્પલી અપલોડ કરી દેવાનો. પછી હવે તમારી વાત આવે કે આ તો કામ થઈ ગયું, આ તો અમને બી આવડે છે, આ તો બધાને આવડતું જ છે, આટલું તો બધાને આવડતું. હવે હું તમને એક બીજું સેટિંગ શીખવાડું કે તમારે સિમ્પલી ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને હું તમને બતાવું. ક્રોમ બ્રાઉઝરમાં જઈ અહીં ક્લિક કરવાનું. આ ઓપ્શન આવશે. ત્યાં તમારે એક ક્લિક કર્યા બાદ તમને એક ઓપ્શન મળશે ડેસ્કટોપ સાઇટ. આ ડેસ્કટોપ સાઇટ છે એ ઓપ્શનને તમારે અહીં સિમ્પલી ક્લિક કરી દેવાનું. આ સિમ્પલી ક્લિક કર્યા બાદ આ તમને તમારી ચેનલ દેખાશે. અહીં આ તમારી ચેનલ છે, આમાં સાઇન ઇન માંગશે આ જગ્યાએ. તો તમારે તમારી ગૂગલ આઈડીથી સાઇન ઇન આપી દેવાનું. ત્યારબાદ તમને આ લોગો દેખાશે, જે ચેનલનું નેમ છે એનો લોગો દેખાશે. એના ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી દેશો એટલે અમારી ચેનલ યુટ્યુબ સ્ટુડિયોનો વિશે બી માહિતી આવશે, પણ એ બીજો વિડીયો આવશે. આ ઓપ્શનમાં ક્લિક કરવાનું. તમારી ચેનલમાં તમારે જવાનું છે. સિમ્પલી તમારી ચેનલમાં ગયા બાદ ચેનલને કસ્ટમાઇઝ કરો. આ ઓપ્શન છે ને, જે ચેનલને કસ્ટમાઇઝ કરો એ ઓપ્શનમાં જવાનું છે. એમાં સિમ્પલી ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડેસ્કટોપ સાઇટમાં સિલેક્ટ કરી દેવાની છે. ડેસ્કટોપ સાઇટ તમે સિલેક્ટ કરી લેશો ડેસ્કટોપ સાઇટ ઓપન થાય છે. આપણે અહીં લખેલું હોય છે યુટ્યુબ સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે, આગળ વધો. એના ઉપર ક્લિક કરી દેવાનું છે. આ તમે કરી નાખશો એટલે પછી
વિડીયો સ્પોટલાઇટ, વિડીયોને તમારી ચેનલના હોમ પેજ ઉપરના ભાગમાં ઉમેરો. આ બધા ઓપ્શન હું તમને એક એક કરીને બધા સમજાવી દઉં કે આ હું ઓપ્શન શેના ઓપ્શન છે. તો તમારે અહીં વિડીયો જે અપલોડ કરશો ને એના પછી જ આ સેટિંગ કરવાનું આવશે. અત્યારે સેટિંગ કરવાની કોઈ જરૂર નથી. જ્યારે તમે વિડીયો અપલોડ કરી લેશો પછી આ તમારું ચેનલનું જે ટાઇટલમાં વિડીયો રહેવો જોઈએ કે એન્ડ સ્ક્રીનમાં કે કયા કયા વિડીયો રહેવા જોઈએ એ પછી હું તમને કહું. તમારે સિમ્પલી બ્રાન્ડિંગમાં જવાનું છે. બ્રાન્ડિંગમાં ગયા બાદ આ તમને અગર તમારી ચેનલનો લોગો એવો કંઈ બી તમે બનાવ્યો હોય તો તમે અહીં સિમ્પલી બદલી શકો છો. એ આપણે અત્યારે બદલવાની જરૂર નથી. આ આપણું આવી ગયું. આપણે જે બેનર એડ કર્યો ને એ બેનરનું ઓપ્શન છે. જો તમારે બેનર બદલવું હોય તો અહીંથી બી બદલી શકો છો. પછી આ ચેનલનો લોગો વિડીયાની સાઈડમાં ગમે તે જગ્યાએ આ વિડીયાનો લોગો રહેશે. એ બી તમારે કરવું હોય તો તમે કરી શકો છો. પછી આગળ વાત કરીએ કે આ છે ચેનલનું નામ જીક્સ ચૌધરી. પછી આ એનું હેન્ડલ છે. હેન્ડલ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો, નકર તમારી ઈચ્છા છે. અહીં તમારે ચેનલનું ડિસ્ક્રિપ્શન આપી દેવાનું છે આખું. પછી આ છે તમારી ચેનલનો URL અને આ છે તમારી ચેનલને આ લિંક. આ લિંક શું છે? તો લિંકમાં એવું છે કે તમારી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર કોઈ બી વસ્તુ હોય એ અહીં તમે લિંક એડ કરી શકો છો. એ કઈ રીતના કરવાની હોય? પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું. લિંકના પ્લસ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે બે ઓપ્શન આવશે, લિંકનું શીર્ષક અને URL. આ બે વસ્તુ શું છે? લિંકનું શીર્ષકમાં તમારે તમારી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર જે બી સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ હોય એનું નામ અહીં લખી દેવાનું. તો માની લો કે ઇન્સ્ટાગ્રામ છે તો ઇન્સ્ટાગ્રામ મેં અહીં લખી દીધું. પછી URL મતલબ તમારી પ્રોફાઇલનો જે URL હોય એ અહીં પેસ્ટ કરી દેવાનો છે અને પછી સેવ કરી લેવાનું છે. પછી હવે હું તમને એક બીજી વાત કરું. પછી આ બેનર પરની પહેલી 5 લિંક. માની લો કે તમે ઇન્સ્ટાગ્રામની લિંક અપલોડ કરી, એના પછી તમે ફેસબુકની કરી અને એના પછી ટ્વિટરની કરી, તો 3 લિંક થઈ. તો તમે ઇન્સ્ટાગ્રામની અબાઉટમાં સેક્શનમાં કેટલી લિંકો બતાવવા માંગો છો તો તમારે અહીં જે રાખવી હોય રાખી લેવાની. 5 લિંક રાખવાની, 2 જેટલી રાખવી એટલી. આ સિમ્પલી ક્લિક કર્યું, અહીં લખેલ આવે છે પહેલી 5 લિંક, પહેલી 4 લિંક, પહેલી 3 લિંક, પહેલી 2 લિંક, પહેલી લિંક. આવી રીતના ઓપ્શન છે. એમાં તમે જેટલી ઇન્સ્ટાગ્રામની કે લિંકો એડ કરો છો એટલી સિમ્પલી ક્લિક કરી લેવાની. અને આ ખાસ જરૂરી છે, સંપર્ક માહિતી. આ તમારે ચેનલ અંદર હોવું ખૂબ જ જરૂરી છે. જ્યાં તમારે તમારો સિમ્પલી ઈમેલ એડ્રેસ હોય એ નાખી દેવાનો કે ક્યારેય બી ભાગ્યે કંઈ બી પ્રોબ્લેમ થાય તો તમને યુટ્યુબ કમ્યુનિટી કોન્ટેક્ટ કરી શકે. એના માટે આ ઈમેલ એડ્રેસ લખવો ખૂબ જ જરૂરી છે. તો તમારે અહીં સિમ્પલી ઈમેલ એડ્રેસ લખી દેવાનો એટલે પછી તમારી ચેનલ થઈ જાય ક્રિએટ. આ કામ કર્યા બાદ આ એક સાઈડમાં એક $નું ઓપ્શન હશે. ફૂલ સ્ક્રીન છે એટલે આમાં દેખાતું નથી, પણ હું તમને બતાવી દઉં એક સેકન્ડ. હોરિઝોન્ટલ કરીને આ ઓપ્શનમાં ક્લિક છે એવું આ $નું આઇકોન છે. આ $ના આઇકોનમાં સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. આ $ના આઇકોનમાં મેં ક્લિક કર્યું. ક્લિક કર્યા બાદ અહીં ઓપ્શન છે કમાણી કરવાની અનેક રીતો. આ શોર્ટ ફીડમાં જાહેરાતો, જોવાની પેજની જાહેરાતો, મેમ્બરશીપ, સુપર્સ. આ એક ઓપ્શન નવું આવેલું છે. એ એના માટેનું ઓપ્શન છે કે તમારી રીલ્સ કે વિડીયો કોઈ બી જોતું હોય તો તમને કંઈ બી ડોનેટ કરી શકે છે. પૈસા છે, કંઈ બી સ્ટીકર, એના પૈસા છે. એનો બી અલગ વિડીયો જોતો હશે તો હું તમને આપી દઈશ. તમારી ચેનલને મોનિટાઈઝ કરવા માટે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં જોઈન કરવા માટે આટલા નિયમોનું પાલન કરવું પડે છે. કે હું કેવી રીતે જોડાઉં તો લાગુ કરવા માટે આવશ્યકતાઓ 1000 સબસ્ક્રાઈબર, એ તો તમને બધાને ખબર જ હશે. પછી બીજું ઓપ્શન છે 4000 કલાકનો વોચ ટાઈમ. એ તમારે 1 વર્ષની અંદર પૂરો કરવાનો હોય છે. અને ત્રીજો ઓપ્શન નવો આવેલો છે હમણાં, શોર્ટ્સના સાર્વજનિક વ્યૂ. મતલબ કે શોર્ટ્સ ઉપર આપણા 90 દિવસની અંદર 1 કરોડ જેટલા વ્યૂઝ આવવા જોઈએ. એ ઓપ્શન છે. તો તમારે અહીં સિમ્પલી મને ઈમેલ કરો. એ શેના માટેનું ઓપ્શન છે કે જ્યારે બી તમારું આ મોનિટાઇઝેશન કોઈ બી ચાલુ થઈ જાય, શોર્ટ્સનું હોય કે લોંગ વિડીયોનું, એ મોનિટાઇઝેશન ઇનેબલ થઈ જાય તો તમને યુટ્યુબ તરત જ ઈમેલ કરી દેશે કે તમારું મોનેટાઇઝેશન સક્રિય થઈ ગયું છે.
તો આ ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું, મને ઈમેલ કરો. આ મને ઈમેલમાં ક્લિક કર્યા બાદ અહીં નીચે એક ઓપ્શન છે મૂળભૂત બાબતો પૂર્ણ કરો, એમાં 2 પગલાંની ચકાસણી. આ તમારે જરૂરથી ચાલુ કરી દેવાની છે. જ્યારે બી આપણે મોનિટાઇઝેશન ચેનલ થાય છે ત્યારે આ 2 પગલાંની ચકાસણી અત્યારે ચાલુ કરેલી હોય તો આપણી ચેનલ હેક થવાની અને યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં જોડાવાની શક્યતા સારી રહે છે. એનાથી કાંઈ પ્રોબ્લેમ થતું નથી. તો હેક થવાની બાબતો આના હિસાબે ઓછી રહે છે. આ તમે ચાલુ કરી દેજો. ફરીથી આ ઓપ્શન આવી જશે. ચેનલને કસ્ટમાઇઝ કરો અને વિડીયો મેનેજ કરો. વિડીયો અપલોડ કઈ રીતે કરવો, વિડીયો અપલોડ કરવાની સાચી રીત કઈ છે એ હું તમને આગલા વિડીયોમાં સમજાવી દઈશ. અને વિડીયો ટ્રેન્ડિંગમાં કઈ રીતે જવાની શક્યતાઓ વધારે હોય છે એ બી હું તમને આગલા વિડીયોમાં બતાવી દઈશ. અને બીજી અમારી ચેનલ છે જીક્સકે વ્લોગ્સ, એને બી સબસ્ક્રાઈબ કરી લો. અને વિડીયો અપલોડ અને રીલ્સનો તો મને અનુભવ છે કે રીલ્સ ટ્રેન્ડિંગમાં કઈ રીતે જાય છે. રીલ્સ જોકે મેં મારી એક ચેનલ છે જીક્સકે વ્લોગ્સ, એમાં 2-3 રીલ્સોને મેં શોર્ટ ફીડમાં મૂકેલી છે. અને કઈ રીતના ગઈ અને કઈ રીતના ન ગઈ એ તમારે જોવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લો. કારણ કે બીજો વિડીયો જે આવવાનો છે એ શોર્ટ વિશેનો બી આવી શકે છે, અથવા તો યુટ્યુબમાં વિડીયો લોંગ વિડીયો અપલોડ કઈ રીતના કરવા એના વિશે બી આવી શકે છે. તો તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો નવો આવે એ જોવાનું ચૂકતા નહીં.